વિદ્યાર્થી મિત્રો, myself Varsha Patel from Arpan International School, and today we are going to 12 unit સુભાષિત સપ્તકમ. પ્રીવિયસ લેક્ચરમાં આગળના વિડિયો લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે 3 શ્લોક અને તેમના શબ્દોના અર્થ અને ભાષાંતર વિશે ચર્ચા કરી હતી. તેમાં જોઈ ગયા હતા કે પહેલો શ્લોક જે છે એમાં 5 વસ્તુઓ આપણે ધીરે ધીરે કરવી જોઈએ એ સમજાવ્યું હતું. બીજા શ્લોકમાં આપણે જોયું કે 5 વસ્તુઓ એ અવિનાશી ખજાનો છે. કઈ કઈ તો કે સારું ચરિત્ર, સુરવીરતા, ઉદ્યમશીલતા, પંડિતાઈ, સારા મિત્રોનો સંગ્રહ અને ચોરી ના કરી શકે એવી 5 વસ્તુઓ છે અને એ અવિનાશી ખજાનો છે. ત્રીજા શ્લોકમાં આપણે જે સંગઠનથી કામ કરવું જોઈએ એ વિશે જોઈ ગયા કે હંમેશા સગાઓમાં આપણે એકતા કલ્યાણકારી હોય છે. કોઈ પણ કામ કરીએ આપણે તો છૂટા પડેલા, ધારો કે ચોખા હોય, કુસકાઓથી છૂટા પડેલા ચોખાના દાણા હોય, મીન્સ ચોખાના દાણાથી છોતરાથી છૂટા પડી ગયેલા હોય તો તે ઉગતા નથી. એવી રીતે ગ્રુપ વગર આપણે છૂટા પડી ગયા હોય તો એ કામ સક્સેસફુલ થતું નથી. આ રીતે 3 સુભાષિત જે શ્લોકો છે એ આપણને કંઈક ને કંઈક પ્રેરણા આપે છે. હવે આપણે આજે સુભાષિત સપ્તકમના બાકીના 4 શ્લોકો વિશે આજે આપણે ચર્ચા કરીશું. સો લેટ્સ સ્ટાર્ટ. નાસ્તિ મેઘસમં તોયં નાસ્તિ ચાત્મ સમં બલમ નાસ્તિ ચક્ષુ સમં તેજો નાસ્તિ ધાન્ય સમં પ્રિયમ નાસ્તિ ધાન્ય સમં પ્રિયમ. નાસ્તિ એટલે કે નથી. શું કહેવા માંગે છે કે આ જે શ્લોક છે વિદ્યાર્થી મિત્રો, આ જે શ્લોક છે એમાં જે વસ્તુઓ છે કે કશું જ પ્રિય નથી. શું પ્રિય નથી? કે મેઘ સમાન જળ નથી, આત્મ સમાન બળ નથી. સૌથી પહેલાં આપણે એના શબ્દોના અર્થ જોઈશું. મેઘ સમમ, મેઘ સમમ, મેઘ સમાન, મેઘ સમમ, મેઘ સમાન, મેઘ સમમ, મેઘ સમાન. તોયમ, તોયમ પ્લસ નાસ્તિ, તોયમ નાસ્તિ એટલે જળ નથી. તોયમ નાસ્તિ જળ નથી. આત્મસમમ, આત્મસમમ, આત્મસમમ એટલે આત્મ સમાન, આત્મસમમ, આત્મસમાન, આપ સમાન. બલમ નાસ્તિ બળ નથી, બલમ બળ, નાસ્તિ નથી, બળ નથી, બલમ સમમ બળ નથી. ફરીથી જોઈ જઈશું. મેઘ સમમ, મેઘ સમાન, મેઘ સમાન, મેઘ સમમ, મેઘ સમાન, મેઘ સમમ. જળ નથી, તોયમ નાસ્તિ, જળ નથી, તોયમ નાસ્તિ. આત્મસમમ, આત્મસમાન, આત્મસમમ, આત્મસમાન. બલમ નાસ્તિ બળ નથી, બલમ નાસ્તિ બળ નથી. ચક્ષુ સમમ, ચક્ષુ એટલે આંખ, સમમ એટલે કે સમાન, સમમ સમાન, આંખ સમાન. ચક્ષુઃ આંખ, ચક્ષુઃ આંખ. તેજઃ નાસ્તિ તેજ નથી, તેજઃ નાસ્તિ તેજ નથી, તેજ નથી, તેજઃ નાસ્તિ, તેજઃ નાસ્તિ તેજ નથી, તેજ નથી, તેજઃ નાસ્તિ. ધાન્ય સમમ, ધાન્ય સમમ, ધાન્ય સમાન, ધાન્ય સમમ, ધાન્ય સમાન. પ્રિયમ નાસ્તિ પ્રિય નથી, પ્રિય નાસ્તિ પ્રિય નથી, પ્રિયમ નાસ્તિ પ્રિય નથી, પ્રિય નથી, પ્રિયમ નાસ્તિ, પ્રિય નથી, પ્રિયમ નાસ્તિ. ફરીથી રિપીટ કરી જઈએ. ચક્ષુ સમમ આંખ સમાન, તેજઃ નાસ્તિ તેજ નથી, ધાન્ય સમમ, ધાન્ય સમમ, ધાન્ય સમાન, પ્રિયમ નાસ્તિ પ્રિય નથી. ઓકે, નાવ ફરીથી આપણે એના શ્લોકને જોઈશું. નાસ્તિ એટલે નથી, નાસ્તિ એટલે નથી. મેઘ સમમ, મેઘ સમમ એટલે મેઘ સમાન. નાસ્તિ મેઘ સમમ એટલે કે મેઘ સમામ.
મેઘ સમમ નાસ્તિ નથી શું તોયમ તોયમ એટલે કે જળ તોયમ એટલે કે જળ અથવા પાણી તોયમ એટલે જળ એટલે શું થશે નાસ્તિ મેઘ સમમ ના તોયમ નાસ્તિ મેઘ સમમ તોયમ નાસ્તિ એટલે કે મેઘ સમાન જળ નથી મેઘ સમાન જળ નથી ત્યારબાદ ચાત્મ સમમ બલમ ચાત્મ સમમ બલમ ચાત્મ ચ આત્મમ આત્મ સમમ એટલે કે આત્મા સમાન અથવા તો આપ સમાન આત્મા સમાન અથવા તો આપ સમાન બલમ એટલે કે બળ નાસ્તિ નથી બળ નથી ચ આત્મા સમાન બળ નથી ઓકે શું થશે ફરીથી જોઈ લઈએ મેઘ સમમ તોયમ નાસ્તિ મેઘ સમમ તોયમ નાસ્તિ મેઘ સમાન જળ નથી ચાત્મ સમમ બલમ નાસ્તિ એટલે કે આત્મ સમાન શું નથી બળ નથી પોતાના સિવાય બીજાના ઉપર કામ નાખવાથી હંમેશા કામ સક્સેસફુલી થતું નથી મીન્સ આત્મા સમાન બળ નથી ચક્ષુ સમમ તેજો નાસ્તિ તેજો નાસ્તિ ચક્ષુ સમાન ચક્ષુ એટલે કે આંખ સમાન તેજ નથી શું નથી તેજો નાસ્તિ એટલે કે આંખ સમાન કોઈ તેજ નથી ધાન્ય સમમ પ્રિયમ નાસ્તિ ધાન્ય સમમ એટલે કે ધાન્ય એટલે કે અનાજ સમાન ધાન્ય એટલે અનાજ સમાન કશું જ સમમ કશું જ પ્રિયમ એટલે કે પ્રિય નાસ્તિ એટલે કે નથી સમજ પડી ગઈ તો ફરીથી શ્લોકનું ભાષાંતર એક વખત જોઈ જઈએ મેઘ સમાન જળ નથી આત્મ સમાન બળ નથી આંખ સમાન કોઈ તેજ નથી અને ધાન્ય સમાન કશું જ પ્રિય નથી તો પ્રસ્તુત શ્લોકમાં વિદ્યાર્થી મિત્રો કશું જ નથી કોના સમાન કોઈ નથી તો કે પાણી જો જળ જોઈએ તો એ મેઘ તરફથી જ મળે છે બળ જોઈએ તો પોતાના તરફથી જ હોય છે તેજ જોવું હોય કોઈ પણ વસ્તુ આપણે જોવી હોય તો પોતાની આંખો સમાન કોઈ તેજ નથી બરાબર અને પ્રિય હોય તો ધાન્ય સમાન કોઈ જ પ્રિય નથી બરાબર તો પ્રસ્તુત શ્લોકમાં તમને ભાષાંતર સહિત ખબર પડી ગઈ હશે વિદ્યાર્થી મિત્રો ઓકે નાવ આપણે જઈશું હવે સેકન્ડ શ્લોક પર સત્યમ તપો જ્ઞાનમહિંસતાં ચ વિદ્વત પ્રિયાય ચ સુશીલતાં ચ એતાનિ યો વિદધાતિ ચ વિદ્વાન વ્યોપક્ષો વિહગા પ્રિયતાં સત્યમ તપો જ્ઞાનમહિંસતાં ચ વિદ્વત પ્રિયાય ચ સુશીલતાં ચ એતાનિ યો વિદધાતિ ચ વિદ્વાન નવ્યોકપક્ષો વિહગા પ્રયાતિ નવ્યોકપક્ષો વિહગા પ્રયાતિ આ જે શ્લોક છે વિદ્યાર્થી મિત્રો તેમાં કોઈ પણ આગળ કંઈક પણ જઈ શકતું નથી બરાબર કોઈ પણ સિદ્ધિ મેળવવું હોય હંમેશા આ ગુણો જો હોય આ બધું આપણી પાસે હોય શું તો કે સત્યમ સત્ય સત્યમ એટલે સત્ય સત્યમ એટલે સત્ય તપો એટલે કે તપ જ્ઞાન એટલે જ્ઞાન અહિંસા મહિંસા અહિંસતામ વિદ્વાનો બરાબર વિદ્વાનોને પ્રણામ અને સુશીલતા એટલે કે અને સચ્ચરિત્રા જે ચરિત્રતા છે બરાબર સચ્ચરિત્રતા સુશીલતા એટલે કે સચ્ચરિત્રતા આ જે 5 લક્ષણો છે એ જ વિદ્વાન છે જે આ બધું કરે છે સત્યનું આચરણ કરે તપ કરે જ્ઞાનનું ભંડાર હોય અહિંસાનું આચરણ કરે વિદ્વાનોને પ્રણામ કરે અને સચ્ચરિત્રતા વાપરે જે કોઈ આ બધું કરતા હોય છે એ જ વિદ્વાન છે
ખરેખર જોઈએ તો એક પાંખવાળું પક્ષી હોય એ કદી આગળ ઉડી શકે ના. તો આપણે પણ એક પાંખવાળા પક્ષી નથી બનવાનું અને આ પાંચે પાંચ આ જે લક્ષણો છે સત્ય, તપ, જ્ઞાન, અહિંસા, વિદ્વાનોને પ્રણામ અને સચ્ચરિત્રતા એ આપણા જીવનમાં આપણે અપનાવવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શ્લોકના તમામ શબ્દોને જોઈશું. અહિંસતામ, અહિંસતામ એટલે કે અહિંસતા, અહિંસતામ અહિંસા, અહિંસતામ અહિંસતા, અહિંસા. વિદ્વત પ્રણામ, વિદ્વત પ્રણામ, વિદ્વાનોને પ્રણામ, વિદ્વત પ્રણામ, વિદ્વાનોને પ્રણામ. સુશીલતામ, સારું ચારિત્ર, સારું ચારિત્ર. સચ્ચારિત્ર પણ કહેવાશે, સચ્ચરિત્રતા, સચ્ચરિત્રતા પણ કહેવાશે. એતાની, આ બધું એતાની. અહિંસા, અહિંસતામ, વિદ્વાનોને પ્રણામ, વિદ્વત પ્રણામ, સારું ચારિત્ર, સુશીલતામ, આ બધું એતાની. યો વિદધાતિ, યો વિદધાતિ, જે ધારણ કરે છે, યો વિદધાતિ, જે ધારણ કરે છે. હિ એક પક્ષ, હિ એક પક્ષ, ખરેખર એક પાંખવાળું, ખરેખર એક પાંખવાળું. વિહગઃ, પક્ષી, વિહગઃ, પક્ષી. ન પ્રયાતિ, આગળ જઈ શકતું નથી, ન પ્રયાતિ, આગળ જઈ શકતું નથી. જે ધારણ કરે છે, યો વિદધાતિ, ખરેખર એક પાંખવાળું. હિ એક પક્ષ, પક્ષી. વિહગઃ, આગળ જઈ શકતું નથી. ન પ્રયાતિ, આગળ જઈ શકતું નથી. ન પ્રયાતિ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ફરીથી. અહિંસતામ, અહિંસા, વિદ્વત પ્રણામ, વિદ્વાનોને પ્રણામ, સુશીલતામ, સારું ચારિત્ર. એતાની, આ બધું. યો વિદધાતિ, જે ધારણ કરે છે. હિ એક પક્ષ, ખરેખર એક પાંખવાળું. વિહગઃ, પક્ષી. ન પ્રયાતિ, આગળ જઈ શકતું નથી. ઓકે, તો આગળ એનું આપણે ભાષાંતર ફરીથી જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. ઓકે. સત્યમ, સત્યમ તપો, સત્યમ એટલે કે સત્ય, સત્યમ એટલે કે સત્ય. તપો એટલે કે તપ. જ્ઞાન, અહિંસા, વિદ્વાનોને પ્રણામ. અને ચ એટલે કે અને. સુશીલતામ એટલે કે સચ્ચરિત્રતા. જે એતાની, યો વિદધાતિ, જે આ બધું કરે છે. તે જ સ વિદ્વાન, તે જ વિદ્વાન છે. ન વ્યોક પક્ષી, ન વ્યોક પક્ષી, એક પાંખવાળું પક્ષી. વિહગાહ, પક્ષી. પ્રયાતિ, આગળ જઈ શકતું નથી. એટલે યાદ રાખો, સત્ય, તપ, જ્ઞાન, અહિંસા, વિદ્વાનોને પ્રણામ અને સચ્ચરિત્રતા. જે આ બધું જ કરે છે એ જ વિદ્વાન છે. ખરેખર એક પાંખવાળું પક્ષી આગળ જઈ શકતું નથી. એટલે બેટા ફરીથી જોઈ લેજો શ્લોકનું ભાષાંતર. સત્ય, તપ, જ્ઞાન, અહિંસા, વિદ્વાનોને પ્રણામ. સત્ય, તપ, જ્ઞાન, અહિંસા, વિદ્વાનોને પ્રણામ અને સચ્ચરિત્રતા. જે આ બધું કરે છે તે જ વિદ્વાન છે, તે જ વિદ્વાન છે. ખરેખર એક પાંખવાળું પક્ષી આગળ જઈ શકતું નથી, ઉડી શકતું નથી. ઓકે, આગળનો આપણે શ્લોક જોઈશું. છઠ્ઠો શ્લોક. કાસ્થાગ્નિ, કાસ્થાદગ્નિ જાયતે મધ્યમાનાત ભૂમિસ્થોયં મન્યમાના દદાતયા સોત્સાહાનં નાસત્યસાધ્યં નરાણાં માર્ગારબ્ધા સર્વયત્ના ફલન્તિ
વિદ્યાર્થી મિત્રો, પ્રસ્તુત શ્લોક જે છે એમાં આપણને કંઈક ને કંઈક મથવા માટે પ્રયત્નો, યોગ્ય રીતે કોઈ પણ કામ આપણે કરીએ પ્રયત્નો, તો એ પ્રયત્નો આપણા ફળે છે. અહીં તમે જો તો મથવામાં આવતા લાકડામાંથી કોઈ પણ આપણે અગ્નિ પેદા કરવો હોય તો એ લાકડાથી આપણે અગ્નિ પેદા કરી શકીએ છીએ. બરાબર. ખોદવામાં કોઈ પણ આપણે ધરતીને ખોદી કાઢીએ તો એ પાણી આપે જ છે, મતલબ એને ઊંડાણપૂર્વક ખોદવી પડે. ઉત્સાહી માણસોની પાસે કંઈ પણ અસાધ્ય નથી. એની પાસે કોઈ પણ કામ આપણે માંગીએ, ઉત્સાહી માણસ હોય, મોજીલો વ્યક્તિ હોય, એની સામે આપણે કોઈ પણ કામ માંગીએ તો એ ઉત્સાહથી કરી બતાવશે, કેમ કે એ ઉત્સાહી વ્યક્તિ છે અને એને કામ કરવાનો ઉત્સાહ હોય છે, તો એ ગમે તે કામ યોગ્ય રીતે કરી બતાવશે. મીન્સ અહીં યોગ્ય રીતે કામ કરવાની વાત છે. કોઈ પણ કામ આપણે યોગ્ય રીતે કરીએ, મથવામાં યોગ્ય રીતે સ્માર્ટ વર્ક કરવાનું છે. ઓકે, સો આપણે એના શ્લોકના જે શબ્દો છે એ જોઈ લઈશું. મધ્યમાનાત, મધ્યમાનાત ઘસવામાં આવતા, મધ્યમાનાત ઘસવામાં આવતા. કાસ્થાત અગ્નિ, કાસ્થાત અગ્નિ લાકડામાંથી અગ્નિ, કાસ્થાત અગ્નિ લાકડામાંથી અગ્નિ, કાસ્થાત અગ્નિ લાકડામાંથી અગ્નિ. જાયતે ઉત્પન્ન થાય છે, જાયતે ઉત્પન્ન થાય છે. ક્ષયમાના, ક્ષયમાના ખોદવામાં આવતા, ક્ષયમાના ખોદવામાં આવતા, ક્ષયમાના ખોદવામાં આવતા અથવા ખોદવામાં આવતી. ભૂમિ એટલે કે જમીન. ઓકે, તોયમ એટલે પાણી, તોયમ એટલે પાણી. દદાતી આપે છે, તોયમ પાણી દદાતી આપે છે, તોયમ પાણી દદાતી આપે છે. સોત્સાહનમ, સોત્સાહનમ ઉત્સાહી, સોત્સાહનમ ઉત્સાહી. નરાણામ માણસો માટે, નરાણામ માણસો માટે, નરાણામ માણસો માટે. નાસ્તિ અસાધ્યમ કંઈ પણ અસાધ્ય નથી, નાસ્તિ અસાધ્યમ કંઈ પણ અસાધ્ય નથી. માર્ગારબ્ધા યોગ્ય રીતે આરંભેલા, માર્ગારબ્ધા યોગ્ય રીતે આરંભેલા. સર્વયત્ના ફલંતી બધા પ્રયત્નો ફળે છે. યોગ્ય રીતે આરંભેલા બધા પ્રયત્નો સફળ થાય છે, ફળે છે. ફલંતી સફળ થાય છે, ફલંતી સફળ થાય છે, ફળે છે. પ્રયત્નો ફળે છે અથવા સફળ થાય છે. ક્લિયર? મધ્યમાનાત ઘસવામાં આવતા, મધ્યમાનાત ઘસવામાં આવતા. કાસ્થાગ્નિ, કાસ્થાત અગ્નિ લાકડામાંથી અગ્નિ. જાયતે ઉત્પન્ન થાય છે. ખન્યમાના ખોદવામાં આવતા, તોયમ દદાતી પાણી આપે છે. સોત્સાહાનામ ઉત્સાહી, નરાણામ માણસો માટે. નાસ્તિ અસાધ્યમ કંઈ પણ અસાધ્ય નથી. માર્ગારબ્ધા યોગ્ય રીતે આરંભેલા. સર્વયત્ના ફલંતી બધા પ્રયત્નો સફળ થાય છે, બધા પ્રયત્નો સફળ થાય છે. ક્લિયર? તો આપણે એનું ફરીથી શ્લોકનું ભાષાંતર આપણી રીતે કરવાનો પ્રયત્ન કરીશું શ્લોકના આધારે. મધ્યમાનાત, મધ્યમાનાત એટલે કે મથવામાં આવતા, મધ્યમાનાત મથવામાં આવતા. ખબર પડી ગઈ? મથવામાં આવતા અથવા તો ઘસવામાં આવતા. બરાબર. જાયતે ઉત્પન્ન થાય છે. શું ઉત્પન્ન થાય છે? કાસ્થાગ્નિ એટલે કે, કાસ્થાગ્નિ એટલે કે અગ્નિ ઉત્પન્ન થાય છે. લાકડામાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે. મથવામાં આવતા લાકડામાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે. ફરીથી જોઈ લઈશું. મધ્યમાનાત કાસ્થાગ્નિ જાયતે, મધ્યમાનાત કાસ્થાગ્નિ જાયતે. મથવામાં આવતા લાકડામાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે. મધ્યમાનાત મથવામાં આવતા અથવા તો ઘસવામાં આવતા લાકડામાંથી, કાસ્થાગ્નિ લાકડામાંથી અગ્નિ, કાસ્થાગ્નિ લાકડામાંથી અગ્નિ. જાયતે ઉત્પન્ન થાય છે. ઓકે, પછી આગળ આપણે જોઈશું જાયતે ખન્યમાના,
ખન્યમાના, અહીંયા જો ખન્યમાના, ખન્યમાના એટલે કે ખોદવામાં આવતી. ભૂમિસ્તોયમ, ભૂમિમાંથી ખોદવામાં આવતી ધરતી, ખોદવામાં આવતી ધરતી. તોયમ પાણી, મન્યમાના ભૂમિસ્તોયમ, ખોદવામાં આવતી ધરતી પાણી. દદાતયા, પાણી આપે છે. દદાતય, પાણી આપે છે. ખોદવામાં આવતી ધરતી પાણી આપે છે. ફરીથી આખી વન લાઈનનું જોઈ લઈએ. કાસ્તાગ્નિ જાયતે મથ્યમાનાત ભૂમિસ્તોયમ મન્યમાના દદાતયા. મથવામાં આવતા લાકડામાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે. ખોદવામાં આવતી ધરતી પાણી આપે છે. ખ્યાલ આવી ગયો? આગળ જોઈશું સત્સોહાનામ. સોત્સોહાનામ એટલે ઉત્સાહી. ઉત્સાહેન સહિતા, જે ઉત્સાહ સહિત કામ કરતું હોય તે એટલે કે ઉત્સાહી. નાસત્યા નરાણામ એટલે કે માનવી અથવા તો મનુષ્ય. ઉત્સાહી મનુષ્ય અથવા માણસોને, બરાબર. કિમપી નાસત્ય સાધ્યમ એટલે કે કંઈ પણ શું નથી? અસાધ્ય નથી. અસાધ્ય, બરાબર. એટલે શું થશે કે ઉત્સાહી માણસોને માટે કંઈ પણ અસાધ્ય નથી. સોત્સાહનમ ના સત્ય સાધ્યમ નરાણામ. ઉત્સાહી માણસોને માટે કંઈ પણ અસાધ્ય નથી. ઓકે. માર્ગારબ્ધા એટલે કે યોગ્ય રીતે આરંભેલા. સર્વયત્ના એટલે કે સર્વે વત્તા યત્ના, બધા પ્રયત્નો. ફલંતી એટલે કે સફળ થાય છે. શું થશે? યોગ્ય રીતે આરંભેલા બધા પ્રયત્નો સફળ થાય છે. ફલંતી, સફળ થાય છે. ખ્યાલ આવી ગયો? એટલે શું થશે? ઉત્સાહી માણસોને માટે કંઈ પણ અસાધ્ય નથી. યોગ્ય રીતે આરંભેલા બધા પ્રયત્નો સફળ થાય છે. ક્લિયર? છઠ્ઠો શ્લોકનું ભાષાંતર કમ્પ્લીટ બેટા. મથવામાં આવતા લાકડામાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે. ખોદવામાં આવતી ધરતી પાણી આપે છે. ઉત્સાહી માણસોને માટે કંઈ પણ અસાધ્ય નથી. યોગ્ય રીતે આરંભેલા બધા પ્રયત્નો ફળે છે. બરાબર? ઓકે. નાવ 7th જોઈશું આપણે. પાત્રમ ન પાતયતિ નૈવ મલમ પ્રસૂતે સ્નેહં ન સંહરતિ નૈવ ગુણાનિ ક્ષણોતિ દ્રવ્યાણાં સમયે ચરતાં ન દત્તે સત્પુત્ર એષ કુલસમગ્નિકો અપી દીપ. પાત્રમ, અહીં પ્રસ્તુત શ્લોક છે એ એવું કહેવા માગે છે કે કોઈ પણ સત્પુત્ર હોય, બરાબર, કુળરૂપી ભવનમાં કોઈ પણ દીપક હોય, સત્પુત્ર હોય, તો એ પાત્રને ગરમ કરતો નથી. અને એ મેસ એટલે કે કાળું જે મેસ જેવો ભાગ નીકળે છે એને પણ ઉત્પન્ન કરતો નથી. સ્નેહને, તેલને ખતમ કરતો નથી. દ્રવ્યનો પણ નાશ કરતો નથી અને ગુણોને ક્ષીણ કરતો નથી. એટલે અહીં સત્પુત્રની કુળરૂપી ભવનમાં જે જન્મેલો દીપક છે, અવર્ણનીય, જેનું કોઈ વર્ણન ન થાય એવા કુળરૂપી ભવનમાં જન્મેલા બાળક વિશે, પુત્ર વિશે, કુળરૂપી સત્પુત્રની વાત છે. આ શ્લોકમાં સત્પુત્રની વાત છે. તો સત્પુત્ર હોય તો તે કુટુંબમાં ગુણો ક્ષીણ થતા નથી. એ કોઈ પણ જાતના ગુણોને ક્ષીણ કરતો નથી. પ્રસ્તુત શ્લોકમાં તમને કદાચ
એવો પ્રશ્ન પૂછવામાં આવે, બરાબર, કે પાત્રમ કહ નૈવ તાપ્યતિ, પાત્રમ કહ નૈવ તાપ્યતિ, તો સત્પુત્ર રૂપ દીપ પાત્રમ નૈવ તાપયતિ. તમને આ રીતે પણ પ્રશ્ન પૂછવામાં આવે, બરાબર, તો તમને એના અંદરથી ખ્યાલ આવવું જોઈએ કે કુલસમકની કહ દીપ, કુલસમકની કહ દીપ, બરાબર, કુલસમકની કહ દીપ, કુલ સમાન કોણ દીપ છે, બરાબર, કુળ સમાન ભવનમાં કોણ દીપક છે, તો કે સત્પુત્ર, બરાબર, તો સત્પુત્ર જ છે ને. તો પ્રસ્તુત શ્લોકના આપણે શબ્દોનું અર્થ જોઈશું. એષ સત્પુત્ર, આ સત્પુત્ર, એષ સત્પુત્ર, આ સત્પુત્ર, કુલસમકની કુળરૂપી ભવનમાં, કુલસમકની કુળરૂપી ભવનમાં, કો અપી દીપ, કો અપી, કોડપી નહીં બેટા, કો અપી દીપ, કોઈક દીવો, કો અપી દીપ, કોઈ દીવો, કોઈક દીવો, કોઈક દીવો, કો અપી દીપ, પાત્રમ પાત્રને, પાત્રમ પાત્રને, વાસણને, ન તાપયતી, તાપયતી એટલે તપાવતો, પણ ન તાપયતી તપાવતો નથી, ન તાપયતી તપાવતો નથી, મલમ મેષને, મલમ મેષને, ન પ્રસૂતે ઉત્પન્ન કરતો નથી, ઉત્પન્ન કરતો નથી, ન પ્રસૂતે, સ્નેહમ સ્નેહને, તેલને, ન સંહરતી ખતમ કરતો નથી, ન સંહરતી ખતમ કરતો નથી, ગુણાની ગુણોને, ગુણાની ગુણોને, ન ક્ષીણોતી ક્ષીણ કરતો નથી, ન ક્ષીણોતી ક્ષીણ કરતો નથી, દ્રવ્યાવસાન સમયે, દ્રવ્ય સમાન સમાપ્ત તે સમયે તેલ સમાપ્ત થાય તો પણ ચલતામ ન ધત્તે, ચલિત થતો નથી, ચલિત થતો નથી. ઓકે, તો પ્રસ્તુત શ્લોકમાં વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયા શબ્દો ફરીથી એક વખત જોઈ લો બેટા. એસ સત્પુત્ર, આ સત્પુત્ર, કુલસમકની કુળરૂપી ભવનમાં, કો અપી દીપ, કોઈક દીવો, પાત્રમ પાત્રને, ન તાપયતી તપાવતું નથી, મલમ મેષને, ન પ્રસૂતે ઉત્પન્ન કરતો નથી, સ્નેહમ સ્નેહને, ન સંહરતી ખતમ કરતો નથી, ગુણાની ગુણોને, ન ક્ષીણોતી, ક્ષીણોતી એટલે કે ક્ષીણ કરતો, ન એટલે કે નથી, ન ક્ષીણોતી ક્ષીણ કરતો નથી, દ્રવ્યાવસાન સમયે, દ્રવ્ય સમાપ્ત થાય તે સમયે, તેલ સમાપ્ત થાય તે સમયે, ચલતામ ન ધત્તે, ચલિત થતો નથી. ક્લિયર બેટા? તો એ પછી આપણે શ્લોક ફરીથી આપણે જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. પાત્રમ એસ, પાત્રમ ન તાપયતી, પાત્રમ ન પાતયતી, પાતયતી, અહીં તમે પહેલાં જો કોના વિશે વાત કરી છે, તો કે એક સત્પુત્ર વિશે વાત કરી છે, બરાબર. એશ સત્પુત્ર એટલે કે એક સત્પુત્ર, આ સત્પુત્ર, એશ એટલે કે આ સત્પુત્ર, કુલસમકની કુળરૂપી ભવનમાં કોઈ દીપક છે, કો અપી દીપ, કોઈક દીપક છે, આ સત્પુત્ર કુળરૂપી ભવનમાં કોઈક અવર્ણનીય દીપક છે. ક્લિયર બેટા? લાસ્ટ લાઇનનું પહેલાં આપણે લઈશું. સત્પુત્ર એશ કુલસમગ્નિ કોપી દીપ, આ સત્પુત્ર કુળરૂપી ભવનમાં કોઈક દીપ છે, કોઈ દીપક છે, આ સત્પુત્ર કુળરૂપી ભવનમાં કોઈ દીપક છે. ક્લિયર? સમજ પડી ગઈ? પાત્રમ એટલે કે વાસણને, કોઈક દીપક છે, પાત્રમ એટલે કે વાસણને, પાત્રમ એટલે કે વાસણને, પાત્રમ ન પાતયતી, ન પાતયતી એટલે કે ન તાપયતી એટલે કે તપાવતો નથી, કોડિયાને અથવા તો વાસણને તે તપાવતો નથી, ગરમ કરતો નથી. નૈવ મલમ પ્રસૂતે, નૈવ મલમ પ્રસૂતે, નૈવ
એટલે નથી કરતો. શું નથી કરતો? ઉત્પન્ન કરતો નથી. મેસ જે લગાડે ને બાળકને કાળા કલરની, તેને પણ તે શું નથી કરતો? મેસ એટલે કે મળ, એને પણ ઉત્પન્ન કરતો નથી. તે પાત્રને નથી ગરમ કરતો અને તે મેસને પણ ઉત્પન્ન કરતો નથી. કેવો સત્પુત્ર, કુળરૂપી પુત્રની વાત છે, દીપકની વાત છે. ઓકે. સ્નેહમ ન સંહરતી, સ્નેહમ ન સંહરતી, ન સંહરતી એટલે કે ખતમ કરતો નથી. શાને? સ્નેહમ એટલે કે તેલને, અથવા તો અહીં તેલરૂપી સ્નેહની વાત છે, એટલે કે તે સ્નેહને અથવા તો તેલને ખતમ કરતો નથી. દીપક છે એટલે તેલરૂપી આપણે કહીશું, પણ એના માટે બાળક માટે સ્નેહ અને તેલ સરખું બતાવ્યું છે, બરાબર? એટલે કે સ્નેહને ખતમ કરતો નથી. દ્રવ્યમ નૈવ ગુણામિક્ષોણતી, નૈવ ગુણાન એટલે કે ગુણોને, ન ક્ષીણોતી એટલે કે ક્ષીણ કરતો નથી. કોણ? તો કે પુત્ર. તે દ્રવ્ય તે શું નથી કરતો? મેસને ઉત્પન્ન કરતો નથી, સ્નેહને ખતમ કરતો નથી, દ્રવ્યનો પણ નાશ કરતો નથી. દ્રવ્યનો નાશ થતાં દ્રવ્યણામ સમયે એટલે કે જ્યારે દ્રવ્ય એટલે કે તેલ સમાપ્ત થઈ જાય તે સમયે, દ્રવ્યણામ સમયે એટલે કે તેલ સમાપ્ત થઈ જાય તે સમયે, અથવા તો ગરીબાઈમાં પણ એમ કહી શકાય કે ગરીબ થઈ જાય તો પણ, ગરીબાઈમાં પણ જે કુળરૂપી બાળક હોય, પુત્ર હોય, દીપક હોય, તે ચલિત થતો નથી. ચલતામ ન ધતે, ચલતામ ન ધતે એટલે કે ચલિત થતો નથી. ચલતામ ન ધતે એટલે કે ચલિત થતો નથી. તો ખ્યાલ આવી ગયો? આ સત્પુત્ર કુળરૂપી ભવનમાં કોઈ દીપક છે. આ સત્પુત્ર કુળરૂપી ભવનમાં કોઈ દીપક છે. આ સત્પુત્ર કુળરૂપી ભવનમાં કોઈ દીપક છે. પાત્રમ ન યાત્પાતયતી નૈવ મલમ પ્રસૂતે, પાત્રને ગરમ કરતો નથી, મેસને ઉત્પન્ન કરતો નથી. સ્નેહમ ન સંહરતી નૈવ ગુણાનિક્ષણોતી, સ્નેહને ખતમ કરતો નથી, સ્નેહને પણ તે ખતમ કરતો નથી. ન ગુણામિક્ષણોતી દ્રવ્યણામ સમયે ચરતામ ન ધત્તે, દ્રવ્યનો નાશ થતાં ચલિત થતો નથી અને ગુણોને ક્ષીણ કરતો નથી. નૈવ ગુણો ક્ષીણોતી એટલે કે ગુણોને ક્ષીણ કરતો નથી, ખતમ કરતો નથી, ઓછો થવા દેતો નથી. આવો સત્પુરુષની વાત છે, સત્પુત્રની વાત છે. કુળરૂપી દીપક, ભવનમાં કોઈ એવો દીપક હોય તે વિશેની વાત છે. ખ્યાલ આવી ગયો બેટા? તો 4 જે શ્લોકો છે, જે ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, ચોથા શ્લોકમાં આપણે જોઈ ગયા કે જે જળ છે એ મેઘ સમાન જ મળે છે, બળ છે આત્મ સમાન જ મળે છે, આંખ સમાન કોઈ તેજ નથી એ જોઈ ગયા, ધાન્ય સમાન કોઈ પ્રિય નથી એ પ્રસ્તુત શ્લોકમાં આપણે જોઈ ગયા. તે સિવાય આપણે જોઈ ગયા 5મો શ્લોક, તો તેમાં આપણે જોઈ ગયા કે સત્ય, તપ, જ્ઞાન, અહિંસા, વિદ્વાનોને પ્રણામ અને સચ્ચરિત્રતા, જે આ બધું જ કરે છે એ વિદ્વાન છે. કેમ કે એક પાંખવાળું પક્ષી કોઈ દિવસ ઉડી શકતું નથી. તે સિવાય આપણે 6થા શ્લોકમાં જોઈ ગયા કે અહીં આરંભેલું, જે યોગ્ય રીતે આરંભેલું કામ હોય તો તે હંમેશા સફળ જ થાય છે. એ બધા પ્રયત્નો ફળે છે, સફળ થાય છે. તો કે લાકડામાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે, ખોદવામાં આવતી ધરતી યોગ્ય પાણી, ધરતી પણ પાણી આપે છે. ઉત્સાહી માણસોના માટે કંઈ અસાધ્ય નથી. આમ કોઈ પણ કામ યોગ્ય રીતે આપણે આરંભ કરીએ તો તે ચોક્કસ ને ચોક્કસ સફળ થાય છે. પ્રસ્તુત શ્લોક આપણે 7મો જોઈ ગયા કે એની અંદર કુળરૂપી પુત્ર જે છે, સત્પુત્રની વાત કરવામાં આવી છે કે જે પાત્રને પણ ગરમ કરતો નથી અને તેની અંદર કોઈ પણ દિવસ મેસ ઉત્પન્ન કરતો નથી, અને જ્યારે સ્નેહ અથવા તો તેલ ખતમ કરતો નથી, અને જ્યારે એના અંદર તેલ ખતમ થઈ જાય એટલે કે જ્યારે ગરીબાઈ આવી જાય તો પણ તે
ચલિત થતો નથી અને હંમેશા સારા પુત્ર જે દીપક હોય ઘરને અજવાળું આપનાર હોય એવા સત્પુત્રનો જન્મ આપનાર મા બાપ હંમેશા ધન્ય થઈ જાય છે અને આવા પુત્રો હોય તો દરેક મા બાપ હંમેશા ધન્ય હોય છે. તો હંમેશા આપણે પણ એવા સત્પુત્ર જ બનવું જોઈએ વિદ્યાર્થી મિત્રો. અને ઘરમાં પણ આપણે આપણા માતા પિતા સાથે યોગ્ય રીતે વર્તન કરવું જોઈએ. આ રીતે ચારે ચાર શ્લોક આપણને કંઈક ને કંઈક ભાવ આપતા, કંઈક ને કંઈક કહેતા શ્લોકો છે. આગળ આપણે જોઈશું શ્લોક પૂર્તિ પૂછાય છે વિદ્યાર્થી મિત્રો. સને પંથા, આ રીતે તમને શ્લોક પૂર્તિ કુરુત એ રીતે આપ્યું હોય અને શને શને તો આપણે બંને શ્લોકો કમ્પ્લીટ આપણે યાદ કરી લઈએ. ઓકે, મારી સાથે તમારે ગાવાનું છે અને લર્ન પણ કરી લેવાના છે, બરાબર. સને પંથા સને કંથા સને પર્વતલંઘનમ સને વિદ્યા સને વીતમ પંચિતાની સને સને પંચિતાની સને સને. બીજો શ્લોક છે નાસ્તિ મેઘ સમમ અને ધાન્ય સમમ પ્રિયમ. નાસ્તિ મેઘ સમમ તોયમ નાસ્તિ ચાત્મ સમમ બલમ નાસ્તિ ચક્ષુ સમમ તેજો નાસ્તિ ન ધાન્ય સમમ પ્રિયમ નાસ્તિ ધાન્ય સમમ પ્રિયમ. તો વિદ્યાર્થી મિત્રો, આ બંને શ્લોક તમારે શ્લોક પૂર્તિ કરોમાં લર્ન કરવાના રહેશે અને તમારી બુકમાં લખવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે જે ચારે ચાર શ્લોક, ચોથો, પાંચમો, છઠ્ઠો અને શ્લોક સાતમો જે છે સુભાષિત સપ્તકમ, એ સપ્તકમ એટલે કે આ સાથે સાત શ્લોકોનું જે શબ્દો છે એનું ભાષાંતર સહિત તમારી નોટબુકમાં લખી લેવાનું રહેશે. અને શ્લોકો હંમેશા રોજ એક શ્લોક આપણા જીવનમાં આપણે ઉતારવું જોઈએ, કેમ કે સુભાષિતો એ ગાગરમાં સાગર ભરવાની વાત છે. તો હંમેશા સુભાષિતો આપણે ગાવા જોઈએ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણું આ ચેપ્ટર કમ્પ્લીટ થાય છે અને પ્રિવિયસ લેક્ચર અને આ લેક્ચર થઈને આપણા જે સાથે સાત શ્લોકો છે એનું ભાષાંતર સહિત તમારે લર્ન કરવાનું રહેશે. સો થેન્ક યુ એવરીબડી, થેન્ક યુ વેરી મચ.